આજની આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક લીલો મસાલો તૈયાર કરી લઈશું, જેના માટે 3 તીખા મરચાં, 30 કળી લસણની અને એનાથી અડધો આદુ એટલે કે 1 ઇંચ જેટલો આદુ લીધો છે છાલ ઉતારીને, જેને આપણે આવું ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે ચોપરમાં. તમે ઈચ્છો તો આની પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ લીલા મસાલાને મૂકી દઈશું સાઈડમાં. જો તમે લસણ ન ખાતા હો તો ફક્ત આદુ મરચાંનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે સૂકો મસાલો જોઈ લેશું. તો સૂકા મસાલા માટે આપણે અહીંયા 2 દગડ ફૂલ લીધા છે, એક મોટો તજનો ટુકડો લીધો છે, 8 થી 9 મરીના દાણા અને 8 થી 9 લવિંગ લીધા છે અને 2 બાદિયા લીધા છે. આ બધા ખડા મસાલા તમને કરિયાણાની દુકાને આરામથી મળી જાય છે. આ કચ્છી વાનગી છે એ આ ખડા મસાલાને કારણે જ અલગ પડતી હોય છે. આના કારણે જ આનો ટેસ્ટ અલગ આવતો હોય છે, એટલા માટે જ આ પ્રખ્યાત છે. હવે આની અંદર 1 તમાલપત્ર અને 2 સૂકા મરચાં લઈ લીધા છે. સાથે સાથે આપણે 1 ટીસ્પૂન જેટલી રાઈ અને ½ ટીસ્પૂન જેટલું જીરું પણ નાખી દઈશું. તો આવી રીતે પહેલેથી જ આપણે આ બધી તૈયારીઓ કરી લેવાની છે. હવે આ સૂકો મસાલો પણ તૈયાર થઈ ગયો, આને મૂકી દઈશું સાઈડમાં. અહીં મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને 1 નાનું બટેટું લીધું છે, જેને આવી રીતે આપણે સમારી લીધું છે. તો ડુંગળીને લાંબી સ્લાઇસ કરી છે અને બટેટાને આવી રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લીધું છે. 1 મીડિયમ સાઇઝનું લાલ અને પાકું ટમેટું લીધું છે, જેણે રફલી ચોપ કરી લીધું છે. અહીં તમે ડુંગળી ન ખાતા હો તેની જગ્યાએ કેપ્સિકમ અને કોબીજનો ઉપયોગ કરી શકો છો. હવે વઘાર કરવા માટે મેં અહીંયા કુકર લઈ લીધું છે, જેની અંદર 3 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તમે ઈચ્છો તો અહીંયા ઘી તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તેલ આપણું સારું એવું ગરમ થઈ ગયું છે, તો હવે ખડા મસાલા નાખી દઈશું. ખડા મસાલાને સારી રીતે સતળાવવા માટે તેલ સારું એવું ગરમ હોવું જરૂરી છે. ખડા મસાલા નાખી લીધા બાદ હવે ગેસની ફ્લેમને મીડિયમ કરી દીધી છે, જેથી ખડા મસાલા આપણા બળી ન જાય. અહીં ખડા મસાલા સારી રીતે તતડી ગયા છે, તમે જોઈ શકો છો. હવે એની અંદર 8 થી 10 લીમડાના પાન નાખી દઈશું અને ½ ટીસ્પૂન જેટલી હિંગ નાખી દઈશું. હિંગ પણ સારી રીતે તતડી ગઈ છે, તો હવે આદુ મરચાં અને લસણને જે ચોપ કરીને રાખ્યા હતા એ નાખી દઈશું. અહીં લસણનો કલર બદલાય ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. જો તમને આવી રીતે ઝીણું ઝીણું ચોપ કરેલું ન ભાવતું હોય તો તમે એની જગ્યાએ પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે મેં ગેસની ફ્લેમને હાઈ કરી દીધી છે, તો હાઈ ફ્લેમ ઉપર જ આપણે સાતળવાનું છે. લગભગ 2 મિનિટ સુધી સાતળી લીધા બાદ તમને કંઈક આ રીતનું ટેક્સચર જોવા મળશે. તો હવે અહીં તમે જોઈ શકો છો કલર બદલાઈ ચૂક્યો છે. તો આની અંદર ડુંગળી અને બટેટા નાખી દઈશું અને એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ ડુંગળી અને બટેટાને પણ સારી રીતે તેલમાં આ મસાલા સાથે સાતળીશું, જેથી એનો ફ્લેવર પણ એન્હાન્સ થઈને આવે. આ સમયે આપણે અત્યારે કોઈ પણ મસાલા ઉમેરવાની જરૂરિયાત નથી. તો જ્યાં સુધી ડુંગળી સતળાય છે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે આ બંને વસ્તુને સાતળવા માટે મૂકી દઈશું. તો હવે જ્યાં સુધી ડુંગળી સતળાય છે ત્યાં સુધી આપણે એક બાઉલની અંદર 1/4 કપ જેટલા ચોખા લઈ લીધા છે. તો આ લચકારી કોલમ છે, તો અત્યારે ઘરના 3 વ્યક્તિઓને પૂરા થાય એટલા આ ખારી ભાત તૈયાર થઈને આવે છે. તો આ ખારી ભાતમાં તમને બાસમતી ચોખાનો ઉપયોગ કરવાની જગ્યાએ જો ખીચડીયા ચોખા કે આવી રીતે જીરાસર ચોખા લચકારી કોલમનો ઉપયોગ કરશો તો એનો સ્વાદ વધારે સારો આવે છે. તો આ ચોખાને આપણે સારી રીતે ધોઈ લીધા છે. વજનમાં 167 ગ્રામ જેટલા ચોખા છે. તો અત્યારે હવે હું તમને આની અંદર પાણી પણ આપણે નાખીશું. આ ચોખાને બિલકુલ પણ પલાળવાની જરૂર નથી, તમે સીધા જ એને રાંધી શકો છો. તો અત્યારે મેં 450 ml જેટલું પાણી લીધું છે. તો આ 150 mlનો મારો કપ છે, એની મદદથી મેં 450 ml પાણી લીધું છે. મુઠ્ઠીના હિસાબે જોઈએ તો 4 મુઠ્ઠી ભાત હોય તેની સામે 1.5 ગ્લાસ જેટલું આપણે પાણી લેવાનું છે. હવે આ ભાત પણ આપણા તૈયાર થઈ ગયા છે, એને મૂકી દઈશું સાઈડમાં. બીજી તરફ ડુંગળી અને બટેટા પણ સારી રીતે સતળાઈ ગયા છે, તમે જોઈ શકો છો થોડાક ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે. તો આ સમયની અંદર આપણે ટમેટું નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે કચ્છમાં આવો અને ખારી ભાત ન ખાતા હોય તો તમારી કચ્છની સફર છે એ અધૂરી ગણાય છે. તો એકવાર આ કચ્છી ખારા ભાત જરૂરથી ટ્રાય કરજો જ્યારે પણ તમે કચ્છની મુલાકાતે આવો. તો હવે આમાં આપણે બધા મસાલાઓ કરી લઈશું. તો સૌપ્રથમ મીઠું નાખી દીધું છે, ½ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને 1 ટેબલસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર લીધું છે. 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખ્યું છે. અને હવે આની અંદર આપણે સ્પેશિયલ મસાલો નાખીશું, તે છે કચ્છી ગરમ મસાલો, જે અહીં કચ્છમાં ભુજમાં પટેલની મસાલા ચક્કીએ આરામથી મળી જાય છે. જો તમારી પાસે એ ન હોય તો તમે રૂટીન દાળ શાકનો ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લીધું છે અને થોડીક કોથમરી નાખી છે, લગભગ 2 થી 3 ટેબલસ્પૂન જેટલું. હવે જે ચોખા પલાળીને રાખ્યા તેમાંથી 2 ચમચી જેટલું પહેલાં પાણી નાખ્યું છે અને પછી બધા ચોખા આપણે આની અંદર નાખી દઈશું, જેથી મસાલા છે બળી ન જાય. તો આ જે ખારી ભાત છે એ થોડાક તીખા બને છે, એના કારણે જ આનો સ્વાદ અલગ હોય છે, કારણ કે આમાં ખડા મસાલા છે એ થોડાક
પ્લસ માત્રામાં લેવામાં આવે છે, એના કારણે જ આ બીજા ભાત પુલાવ કરતાં અલગ બને છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે હાઈ ફ્લેમ ઉપર 2 વિસલ મારી લેશું. તો અહીં કુકરની 2 વિસલ મરાઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો રોટલી દાળ શાકની જરૂર ન પડે એવું આ મીલ તૈયાર થઈને આવે છે અને ફટાફટ બની જાય એવું છે. જો બધી પ્રિપરેશન તૈયાર હોય તો લગભગ 15 મિનિટમાં આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. હવે 2 વિસલ મારી લીધા બાદ 5 મિનિટ સુધી આપણે એમને કુકરને રહેવા દીધું હતું. 5 મિનિટ પછી આપણે આની હવા કાઢી લઈશું અને અહીં તમને બતાવી દઈશ કે જોઈ શકો છો એક એક દાણો આપણો છૂટો બન્યો છે. બેઝિકલી કચ્છમાં જ્યારે ખારી ભાત બનતા હોય છે ત્યારે એલ્યુમિનિયમના મોટા તગારામાં આ ભાતને છૂટા રાંધવામાં આવે છે, પણ આવી રીતે તમે કુકરમાં પણ બનાવશો ને તો આરામથી આવા ભાત તૈયાર થઈ જશે. અહીં તમે જોઈ શકો છો દાણો પણ આપણો બિલકુલ પણ કાચો રહ્યો નથી. હવે જ્યારે પણ અમે આ ભાત બનાવ્યું છે તો એ ભાત થોડાક ઠંડા થઈ ગયા પછી અમે એને સર્વ કરીએ છીએ. તો 5 થી 7 મિનિટ સુધી આ ભાતને મેં રહેવા દીધા હતા. 5 થી 7 મિનિટ પછી આપણે આ ભાતને પ્લેટ આઉટ કરીએ છીએ. તો થોડાક ઠંડા થઈ ગયા બાદ આ ભાત ખાવાની મજા કંઈક અલગ જ આવે છે. તો આ ભાતને ઠંડા અને થોડાક ખાટા એવા દહીં સાથે સર્વ કરવામાં આવે છે અને સાથે આપણે એક લીધો છે પાપડ. તો જોયું ને, કાળઝાળ ગરમીમાં ફક્ત 15 મિનિટમાં તૈયાર થઈ જાય એવી આપણી સવાર કે સાંજે બંને ટાઈમ ખાઈ શકે તેવી ડીશ તૈયાર છે. તો આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. આ ભાતને આવી રીતે દહીંની સાથે પણ સર્વ કરવામાં આવે છે અને આ શેકેલા અડદના પાપડને આવી રીતે ચૂરો કરી અને ભાત ઉપર નાખીને ખાશો તો ખરેખર લીલા લહેર જ થઈ જવાની છે. એટલી આ ટેસ્ટી ડીશ બને છે. જો તમે આ રેસીપી ટ્રાય કરો છો તો મારી સાથે તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. થેન્ક યુ સો મચ.